અમદાવાદમાં વેપારી પાસેથી ખંડણી માંગનારની ધરપકડ પત્ર લખી આરોપીએ વેપારી પાસે 20 લાખની માંગી હતી ખંડણી। अमदावाद में वरसाद प्रारंभे ज खोली मनपानी पोल दाणीलीमड़ा और नारणपुरा जयमंगल बीआरटीएस पास भूवो पड़ता स्थानिकों ने हालाकी। वडोदरा में हत्या आरोपी ने रेली काढ़वा मामले खुलासो, कार भाजप युवा मोर्चा कार्यालय मंत्री प्रीतेश शाह की हवा की कराई सघन तपास। सूरत जिला तालुकाओं में वरसाद, कामरेज पलसाणा बारडोली महुआ में मेघमहर थता लोगों ने मिली राहत। राज्य ने अमदावाद में कोरोना की गंभीर स्थिति मुद्दे राज्य सरकार करे स्पष्टता, कांग्रेस प्रमुख अमित चावड़ा ना शाब्दिक प्रहार। राजकोट में नील सिटी रिसोर्ट में हाल 14 धारासभ्य हाजर, तो दक्षिण गुजरात में कांग्रेस 5 धारासभ्य शांतिवन रिसोर्ट में रोकाया। नमस्कार, महानगरों बुलेटिन मेट्रो न्यूज में आपनु स्वागत छे, हूं छु आपनी साथे फाल्गुनी। समाचारों में बात करिए राज्य में पड़ेला वरसाद नी। बात करिए सूरत नी, सूरत ही महत्वपूर्ण समाचार। सूरत जिला में वरसाद नु आगमन थयु छे, ते प्रमाणे नी परिस्थिति जोवा मळी रही छे। सूरत ना अनेक एवा विस्तारों के ज्यां वरसादी माहौल जोवा मळी रह्यो छे। जिला में वरसाद नी आ पधरामणी थई छे, अनेक एवा तालुका के ज्यां वरसाद वरसी रह्यो छे। सूरत में वरसाद ना आगमन थी लोकोमां पण खुशी जोवा मळी रही छे। कामरेज बारडोली महुआ के ज्यां वरसाद नी धमाकेदार एंट्री जोवा मळी रही छे। घणा उकाळा बाद वरसादनुं आगमन थता लोकोए पण ठंडकनो अनुभव कर्यो छे। अनेक एवा तालुका सूरत जिल्लाना के ज्यां वरसाद खाबक्यो छे। सूरतना अने अलग अलग ग्राम्य विस्तारोमां पण वरसादनुं आगमन थयुं छे, जेना कारणे खेडूतोमां पण खुशी जोवा मळी रही छे। तालुकाओमां पण वरसाद वरसी रह्यो छे अने आ धોધમાર વરસાદથી લોકોએ અસહ્ય ગરમીથી રાહત મેળવી છે। विगतो साथे संवाददाता जोड़ा आज संजय महंत। संजय, अलग अलग तालुकाओं में वरसाद वरस्यो छे, केवा प्रकारनो माहौल? दक्षिण गुजरात नी वात करे फाल्गुनी, तो दक्षिण गुजरात में छेल्ला 2 दिवसथी वरसादी माहौल जाम्यो छे। मेघराजानी एंट्री थई चुकी होय ए प्रकारना दृश्यो जोवा मळी रह्या छे। खास करीने निसर्ग वावाझोडું गया बाद जे तेनी असर छे असर जोवा मळी रही छे। दक्षिण गुजरातमां ठेर ठेर वरसाद वरसी रह्यो छे। अमुक विस्तारों में भारे वरसाद छे, तो अमुक विस्तारों में छूटो छवायो वरसाद पण जोवा मळ्यो छे। आजनी वात करीए तो वहेली सवारथी जे सूरत शहेरमां पण आकाशमां काळा वादळो छवाया हता अने वहेली सवारथी झरमर झरमर वरसाद वरसी रह्यो हतो। तो जिल्लानी वात करीए तो सूरत जिल्लाना बारडोली, पलसाणा, कामरेज अने तापी जिल्ला अने नवसारी जिल्लामां पण छूटो छवायो वरसाद जोवा मळी रह्यो छे। खास करीने ડાંગ જિલ્લાના સાપુતારા અને આહવાના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ આજે નોંધાયો છે। એટલે કહી શકાય કે ખેતીલાયક વરસાદ થયો છે અને ખેડૂતો પણ વાવણીના કામમાં જોતરાઈ ગયા છે। ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ચોમાસા દરમિયાન ડાંગરનો પાક લેવામાં આવતો હોય છે, એટલે ડાંગરનું ધરવાજું નાખવાનું જે કામ છે એ કામમાં ખેડૂતો જોતરાઈ ગયા છે। ખેડૂતો ખુશખુશાલ છે, કારણ કે હાલ વાવણીલાયક વરસાદ પડી રહ્યો છે। તો શહેરીજનોની વાત કરીએ तो शहर में पण वरसादना कारणे अने पवनना कारणे लोकोने गरमीथी हासकारो मळ्यो छे। फाल्गुन जी, संजय आभार समग्र माहिती बदल। तो सूरतना अलग अलग विस्तारों के ज्यां वरसादनुं आगमन थयुं छे, खास करीने निसर्ग वावाझोडા बाद आ वरसादનું આગમન જેના કારણે ખેડૂતોમાં પણ ખુશી। વધુ એક મહત્વના સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે। અમદાવાદમાં પણ વરસાદનું આગમન થયું હતું અને ત્યારબાદ વરસાદના આગમનથી મહાનગરપાલિકાની પોલ પણ ખુલી ચૂકી છે। પ્રથમ વરસાદે જે પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં સામે આવી કે જ્યાં ભૂવા પડ્યા છે, નારણપુરા જયમંગલ બીઆરટીએસ પાસે આ દ્રશ્યો છે કે જ્યાં ભૂવો પડ્યો છે, મસમોટો ભૂવો પ્રથમ વરસાદે જ પડ્યો છે। આ સિવાય અનેક એવા વિસ્તારો કે જ્યાં રોડ પર પાણી ભરાયા
હોવાનું પણ જાણવા મળ્યું છે। આ તમામ રીતે અમદાવાદમાં પ્રથમ વરસાદે જ આ પરિસ્થિતિ સામે આવી છે, જેના કારણે મહાનગરપાલિકાની પોલ ખુલી છે। પ્રી મોન્સૂન કામગીરી કયા પ્રકારની કરવામાં આવી તેના પર પણ સવાલો ઉભા થયા છે। પ્રથમ વરસાદે જ ભૂવા પડવાની ઘટના સામે આવી, અનેક એવા વિસ્તારો કે જ્યાં પાણી પણ ભરાઈ ચૂક્યા છે। વરસાદના ઘણા લાંબા સમયગાળો વીતવા છતાં પણ હજુ પાણી સમાયા ન હોય તેવા પ્રકારના દ્રશ્યો પણ અમદાવાદ શહેરમાં સામે આવ્યા છે। શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ગઈકાલે મોડી સાંજે વરસાદનું આગમન થયું હતું અને ત્યારબાદ એક કલાકના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા અને ભૂવા પડવાની પણ સમસ્યા સામે આવી હતી। વિગતો સાથે ફૂલલાઈન પર જોડાયા છે સંવાદદાતા આયુષી યાજ્ઞિક। આયુષી, ભૂવાની ઘટના અમદાવાદ શહેરમાં, આ સિવાય અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, મનપાની કયા પ્રકારની કામગીરી તેના પર પણ સવાલ। બિલકુલ ફાલ્ગુની, જે રીતે આ કોરોના વાયરસ નો જે શહેર છે તેની વચ્ચે જે વરસાદ હોય છે, એક જ વરસાદમાં અમદાવાદ કોર્પોરેશન ની રિપોર્ટ છે તે ખુલી ગઈ છે। જે રીતે ગઈકાલે વરસાદ પડ્યો હતો, જે પૂરો વરસાદ પડ્યો એમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, સાથે શહેર દાણેલીના વિસ્તારમાં આજે ધુઓ થી મસ્ત મોટો ધુઓ છે પડ્યો। આજે ધુવા પડવાના કારણે પણ પરેશાન થઈ ગયા છે, સમારકામ હશે હજુ સુધી અહીંયા તેમની કોઈ પણ ટીમ નથી રહેતી। જે મસ્ત મોટો ગુઓ છે તે જે વચ્ચો વચ્ચ જે મેઈન રસ્તો છે જે દાણે લીમડા ત્યાં આગળ પડ્યો છે, જેના કારણે જી આયુષી, આભાર સમગ્ર માહિતી બદલ। તો અમદાવાદના આ દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે, પ્રથમ વરસાદે જ મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખુલી હોય તે પ્રકારના દ્રશ્યો। અને હવે વાત કરીએ રાજ્યસભાની ચૂંટણીના રાજકારણની, જેમાં અનેક એવા કોંગ્રેસના ધારાસભ્યો કે જ્યાં રાજકોટ સ્થિત એક રિસોર્ટમાં સામેલ છે, અત્યારે આ ધારાસભ્યો રાજકોટ સ્થિત એક રિસોર્ટમાં જોવા મળી રહ્યા છે। રાજકોટના નીલસિટી રિસોર્ટ કે જ્યાં 14 ધારાસભ્યો હાજર છે। ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણી જ્યારે 19 જૂને યોજાવાની છે તે પહેલા જ અનેક રાજકીય અટપટો, અનેક રાજકીય ગતિવિધિ તેજ થઈ છે। તે પ્રમાણે કોંગ્રેસ પણ સક્રિય થયું, જ્યારે કોંગ્રેસના 3 એવા ધારાસભ્યો જેમણે રાજીનામા આપ્યા અને ત્યારબાદ અનેક એવા ધારાસભ્યો કે જેને રિસોર્ટ અને ફાર્મ હાઉસમાં રાખવામાં આવ્યા છે, જેમાંથી 14 ધારાસભ્યો કે જે રાજકોટમાં નીલસિટી રિસોર્ટમાં હાજર રહ્યા છે ત્યાં તેમને રાખવામાં આવ્યા છે। ચૂંટણી પહેલા જ કોંગ્રેસ સક્રિય થઈ હોય તે પ્રમાણે ધારાસભ્યોને બચાવવા માટે કવાયત તેજ કરી હતી અને તેના જ ભાગરૂપે અનેક ધારાસભ્યોને રિસોર્ટ અને ફાર્મ હાઉસમાં મોકલવાની કામગીરી પણ હાથ ધરાઈ હતી અને વિક્રમ માડમ અને પૂજા વંશ, લલિત કગથરા હાજર નહીં રહે। રાજકોટમાં નીલસિટી રિસોર્ટ કે જ્યાં 14 ધારાસભ્યો હાજર હોવાની જાણવા મળ્યું છે, આ અનેક ધારાસભ્યો રિસોર્ટમાં છે તો અનેક એવા ધારાસભ્યો કે જે ફાર્મ હાઉસમાં છે। વિગતો સાથે સંવાદદાતા જોડાયા છે ધ્રુવ। ધ્રુવ, અનેક એવા ધારાસભ્યો રાજકોટના રિસોર્ટમાં છે, કયા પ્રકારની ગતિવિધિઓ રિસોર્ટમાં જોવા મળી રહી છે? જી ફાલ્ગુની, હું આપને દ્રશ્ય દેખાડવા માંગીશ કે હાલ અત્યારે નીલસિટી રિસોર્ટ ખાતે છું, જ્યાં આપને ખાસ તો જે કહી શકાય કે આ રિસોર્ટની જો વાત કરીએ તો નીલસિટીમાં હાલ અત્યારે જે ધારાસભ્યો છે અત્યારે જમી રહ્યા છે। ખાસ જો વાત કરીએ તો કે 15 જેટલા જે ધારાસભ્યો છે તે અત્યારે હાજર છે અને કેટલાક જે ધારાસભ્યો જે છે એ અત્યારે પોતાના વિસ્તારમાં ગયા છે અને કોઈ પણ કામગીરી માટે તેઓ વિસ્તારમાં ગયા છે તે પ્રકારનું જાણવા મળ્યું છે। કહી શકાય કે એક જે અત્યારે રાજ્યસભાની ચૂંટણીને લઈને અત્યારે એડીચોટીનો જે જોર લગાડી રહી છે કે કોંગ્રેસ કે કોઈ પણ સંજોગોમાં વધુ ધારાસભ્યો ન તૂટે તેના કારણે અત્યારે ક્યાંક ને ક્યાંક એ કામગીરી છે।
ઇન્દ્રનીલ રાજ્યગુરુ જે પૂર્વ ધારાસભ્ય છે તેમને ઉપર એક મોટી જવાબદારી છે, સાથે જો વાત કરીએ તો ટીમ ઇન્દ્રનીલ ફોર યુ ના જેટલા જે કાર્યકર છે એ આપણી સાથે છે, ખાસ તો વાત કરીએ તો અભિષેક તાળા આપણી સાથે જોડાણા છે, કઈ રીતની આ ગતિવિધિ છે આપણે જાણવાની કોશિશ કરશું. અભિષેકભાઈ શું કહેશો કે અહીં કેટલા અત્યારે હાલ ધારાસભ્યો છે અને કેટલા ધારાસભ્યો અત્યારે હાજર છે અને કેટલા નથી અને કોણ કોણ એની અવર જવર વધતી હોય છે? ધ્રુવભાઈ, મોટાભાગના ધારાસભ્યો અત્યારે અહીંયા હાજર જ છે. સિનિયર આગેવાન ધારાસભ્ય અમારા પરેશભાઈ, વિરજીભાઈ ઠુમર તેમજ લલિતભાઈ કગથરા, લલિતભાઈ વસોયા, પ્રતાપભાઈ, તમામ મોટા જે ધારાસભ્ય છે સૌરાષ્ટ્રના બધા અહીંયા નીલ સિટી રિસોર્ટ ખાતે હાજર જ છે. અને વાત કરું તમને તો જે ધારાસભ્ય લલિતભાઈ કગથરાનું ઘર પોતાનું રાજકોટમાં હોય છે તો એ કામના અવર જવરથી અથવા કોઈ મત વિસ્તારમાં અમરીશભાઈ ડેર જેવા ગયેલા છે, એ પરત 5 વાગે પરત ફરવાના છે. વિક્રમભાઈ પણ રસ્તામાં છે, ઓનવે આવે છે. એવા અમુક ધારાસભ્ય નજીકના જે લોકો ગયેલા છે એ વધીને 5 વાગ્યા સુધીમાં અહીંયા નીલ સિટી રિસોર્ટ ખાતે પાછા આવવાના છે. કહી શકાય કે એક ક્યાંક ને ક્યાંક ચિંતા વ્યક્ત થતી હોય છે કે અમુક જે ધારાસભ્યો તૂટવાની વાત છે, તો શું કહેશો કે હવે હવે પછી જેટલા જે ધારાસભ્યો છે અહીં રોકાણા છે એમાંથી અત્યાર સુધી કોણ નથી આવ્યું કે પહેલે દિવસે આવ્યા હતા અને બીજા દિવસેથી પછી દેખાણા નથી? સમગ્ર બધા સૌરાષ્ટ્રના ધારાસભ્ય અહીંયા જે પહેલે દિવસે આવેલા હતા એ પણ બધા અહીંયા જ છે. બધા પરેશભાઈ ધાનાણી અથવા અમારા મુખ્ય આગેવાન અર્જુનભાઈ મોટવાડિયા સાથે લાઇઝનિંગમાં છે, એમની રજા લઈને જ ગયેલા હતા. મારે કહેવાની વાત કે જે ધારાસભ્ય અહીંયા છે એ સતત અહીંયા અવર જવર કરતા રહેતા હોય છે, નજીકના પોતાના મત વિસ્તારમાં કંઈ કામ હોય તો જતા હોય છે, પાછા પરત અહીંયા રિસોર્ટ ખાતે. અમરીશ ડેરની વાત સામે આવે છે, એ અત્યારે હાલ ક્યાં છે? અમરીશભાઈ અમરેલી માટે ગયેલા, પરત એ સાંજે પણ અમરીશભાઈ પાછા ફરે છે, અહીંયા આવે છે. આવ્યા હતા, સાંજ સુધી રોકાણા હતા, પાછા ઘરે ગયા છે, પાછા આજે આવવાના છે. કહી શકાય કે હાલની પરિસ્થિતિ જો જોતા ક્યાંક ને ક્યાંક જેટલા ધારાસભ્યો છે તે અહીં છે તેવું કહેવું છે. મહત્ત્વની બાબત એ છે કે જ્યારે અત્યારે હાલ રાજકારણો ગરમાયું છે, વાતાવરણ અત્યારે ગરમાયું છે, સોશિયલ મીડિયામાં અલગ અલગ પ્રકારના જે મેસેજીસ છે તે ફરતા રહ્યા છે કે અમુક જે ધારાસભ્યો નીલ સિટીમાં નથી તે પ્રકારના મેસેજીસ, પણ અત્યારની જો હાલ પરિસ્થિતિ જોવા જાય તો મોટાભાગના જે ધારાસભ્યો છે એ અહીં રાજકોટ નીલ સિટી રિસોર્ટ ખાતે છે. 15 જેટલા જે ધારાસભ્યો છે તે અહીં છે અને બાકીના જેટલા જે જે ધારાસભ્યો છે તેઓ અત્યારે પોતાના વિસ્તારમાં ગયા છે અને ખાસ તો જે પ્રદેશના જે જે હાઈકમાન સાથે સંપર્કમાં છે. જી જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ. જે પ્રમાણે હાલ રાજકોટના નીલ સિટી રિસોર્ટ કે જ્યાં 14 થી 15 જેટલા ધારાસભ્યો હાજર છે, તમામ ધારાસભ્યોને બચાવવા માટે કોંગ્રેસે કવાયત તેજ કરી હોય તે પ્રમાણે ધારાસભ્યોને રિસોર્ટ અને ફાર્મ હાઉસમાં રાખવામાં આવી રહ્યા છે. તમામ રીતે રાજ્યસભાની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે અને તે તમામની વચ્ચે કોંગ્રેસના નેતા હાર્દિક પટેલ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. આવો સાંભળીએ. જે 63 સ્કૂલો એવી હતી જ્યાં પરિણામ શૂન્ય વધીને 150 ઉપર પહોંચ્યું છે. રાજકોટના નીલ સિટી રિસોર્ટ કે જ્યાં ધારાસભ્યોને રાખવામાં આવ્યા છે, ગુજરાતમાં 19 જૂને રાજ્યસભાની 4 બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે તે પહેલા જ કોંગ્રેસે કવાયત તેજ કરી છે. આગળ વાત કરીએ રાજકોટ મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. સોલિડ વેસ્ટ વિભાગના સ્ટોરરૂમમાં ડસ્ટબિન સહિતનો સામાન પલળી રહ્યો છે. લાખો રૂપિયાનો સામાન સડી રહ્યો છે અને તંત્ર બેફિકર છે. તંત્રને તમામ જાણ છતાં પણ આંખ આડા કાન કરી રહ્યા છે. દ્વારા કહી શકાય કે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક આ ઘોર બેદરકારી સામે આવી રહી છે. મહત્ત્વની બાબત એ છે કે એક બાજુ જ્યારે સરકાર ને તંત્ર એવું કહેતી હોય છે કે સ્વચ્છતા અભિયાન, ત્યારે બીજી બાજુ લાખો રૂપિયાનો જે છે સામાન છે તે અહીંયા સડી રહ્યો છે. હું આપણે દ્રશ્ય દેખાડવા માગીશ જે પ્લાસ્ટિકની જે ડસ્ટબિનો છે જે તંત્રએ ક્યાંક ને ક્યાંક લોકો માટે મગાવ્યા છે, લોકો માટે બનાવ્યા છે, તેમ છતાંય હાલ કહી શકાય કે આજે
લાખો રૂપિયાનો જે સામાન છે તે અહીં દેખાઈ રહ્યો છે. જે આ ગ્રાન્ટ છે 2017 એના ગ્રાન્ટનું આ બનાવેલું છે આ ડસ્ટબિન, તેમ છતાંય આ હજુ આનું વિતરણ નથી કરવામાં આવ્યું, લોકો સુધી આ પહોંચ્યું નથી. આનું પાછળ જવાબદાર કોણ છે એ એક મહત્ત્વનો એક સવાલ અત્યારે લોકો કરી રહ્યા છે. કહી શકાય કે આ અત્યારે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનું સ્ટોરરૂમ છે. આપણે દ્રશ્ય દેખાડવા માગીશ કે આ સ્ટોરરૂમમાં લાખો રૂપિયાનો જે છે માલસામાન અહીં પડ્યો છે. કહી શકાય કે એક બાજુ જ્યારે તંત્ર કહેતી હોય છે કે સ્વચ્છતા અભિયાન જાળવો, સ્વચ્છતા જાળવો, ત્યારે બીજી બાજુ તંત્ર પોતે જ જે લાખો રૂપિયાનું જે સામાન છે, જે ડસ્ટબિન છે, તે અહીં શોરૂમમાં જ માત્ર રાખતી હોય છે. આ સામાન કોને દેવાનો છે એ એક મહત્ત્વપૂર્ણ અત્યારે સવાલ મંતવ્યે ન્યૂઝ પૂછી રહ્યું છે. વાત કરીએ તો એક બાજુ જ્યારે અત્યારે ચોમાસું આવે છે, રોગચાળો ફાટી નીકળવાની જે સંભાવના છે તે વધતી હોય છે, ત્યારે લાખો રૂપિયાનું જે ડસ્ટબિનનો જે આ જથ્થો છે તે અહીં સ્ટોરરૂમમાં માત્ર ને માત્ર રાખી દેવામાં આવ્યું છે. કહી શકાય કે કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે. કોર્પોરેશનના જે ઉપલી અધિકારીઓ છે તે અહીં આવે છે કે કેમ, એ એક મોટો પ્રશ્ન છે. સાથે સાથે જો વાત કરીએ તો ઘણા એવા જે પ્રશ્નો અત્યારે ઉત્પન્ન થઈ રહ્યા છે કે તંત્રને અત્યારે પૂછી શકાય, લોકો પૂછે એ પ્રકારનું હાલ અત્યારે કહી શકાય કે જે અત્યારની પરિસ્થિતિ અત્યારે સામે આવી રહી છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ઘોર બેદરકારી હાલ સામે આવી રહી છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. આ સમાચાર ગુજરાત સરકાર તરફથી મળી રહ્યા છે. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા જૂની શરતની જમીન મૂલ્યાંકન માટે કલેક્ટરને વધુ ₹5 કરોડથી વધુ મૂલ્યાંકનના કેસમાં પૂર્વ મંજૂરીની જરૂર હતી. આ પ્રમાણેનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. સરકારની મંજૂરી અર્થે નિર્ણયમાં વિલંબ થતો હતો. આ તમામને લઈને મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. પરિપત્રમાં અનેક વિગતો આવરી લેવામાં આવી છે. મૂલ્યાંકન માટે કલેક્ટરને વધુ સત્તા આપવામાં આવી છે, જેમાં ગુજરાત સરકારના મહેસૂલ વિભાગે પરિપત્રમાં ઉલ્લેખ કર્યો છે. વિગતો સાથે જોડાયા છે સંવાદદાતા અરુણ શાહ. અરુણ, શું વિગતો? ફાલ્ગુની ગુજરાતમાં નવી શરતની જમીનના મૂલ્યાંકન હેઠળ જિલ્લા કલેક્ટરોને વધુ સત્તા આપવા માટેનો નિર્ણય ગુજરાત સરકારના મહેસૂલ વિભાગે કર્યો છે. આ અંગે જારી કરેલા પરિપત્રમાં જણાવ્યા મુજબ ગણોત ધારા સહિતની નવી અને અવિભાજ્ય શરતની જમીનોને ખેતી અને બિનખેતી હેતુ માટે જૂની શરતમાં ફેરવતી વખતે પ્રીમિયમ લેવા ₹5 કરોડથી વધારે મૂલ્યાંકન અંગેના કેસમાં સરકારી પૂર્વ મંજૂરી અગાઉ જે લેવાની રહેતી હતી અત્યાર સુધી લેવાની રહેતી હતી, પરિણામે કેસ નિકાલમાં વિલંબ થતો હતો. સરકારે મૂલ્યાંકન પદ્ધતિ કેસનું સરળીકરણ અને ઝડપી નિકાલ લાવવાના હેતુથી હવે પછી ₹15 કરોડ સુધીના મૂલ્યાંકનની સત્તા જિલ્લા કલેક્ટરને આપી છે. પરિણામે કહી શકાય કે ₹15 કરોડ કરતા વધુ મૂલ્યાંકનના પ્રકરણમાં સરકારની પૂર્વ મંજૂરી આવશ્યક રહેશે અને તારીખ 8 જૂને આ પરિપત્ર જાહેર કર્યો છે તે દિવસથી જ આ નિર્ણયનો અમલી કરવામાં આવશે તેમ પણ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે. આ નિર્ણયના કારણે હવે નવીમાંથી જૂની શરતમાં ફેરવવાના જમીન મૂલ્યાંકન કેસના ઝડપી નિકાલ આવશે. પરિણામે કહી શકાય કે જમીન મૂલ્યાંકન કેસનો ઝડપી નિકાલ લાવવાના હેતુથી આ જે પરિપત્ર અને આ નિર્ણય કરવામાં આવ્યો છે. કલેક્ટરને જે વધુ સત્તા આપવામાં આવી છે, ₹5 કરોડની મર્યાદા વધારીને ₹15 કરોડ સુધીના મૂલ્યાંકનની સત્તા કલેક્ટરને અપાતા ઝડપી કેસોનો નિકાલ ઝડપી આવશે. જી ફાલ્ગુની. જી અરુણ, આભાર સમગ્ર માહિતી બદલ. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા આ મહત્વપૂર્ણ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધી જે પણ વિલંબો થતા હતા તે વિલંબોનો અંત આવે તે પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા છે. પરિપત્રમાં અનેક બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં વધુ સત્તા કલેક્ટરને આપવામાં આવી છે. વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં હત્યાનો આરોપી કે જેના દ્વારા રેલી કાઢવામાં આવી હતી, હત્યાના આરોપસર તેને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યું હતું અને ત્યારબાદ જામીન પર છુટકારો થયો હતો. ત્યારે કારમાં રેલી લઈને આ ચોંકાવનારો ખુલાસો થયો હતો. જે કારમાં રેલી કાઢવામાં આવી હતી તે કાર ભાજપ યુવા મોરચા કાર્યાલય મંત્રીની હતી. પ્રિતેશ શાહને પૂછપરછ માટે હવે ક્રાઇમ બ્રાન્ચે બોલાવ્યો છે ઓફિસમાં અને હત્યાના આરોપીએ
जामीन पर छूटा बाद लाल कलर की ऑडी कार में जो रेली काढ़ी थी ते रेली ना मामले हवे खुलासो थवा पाम्यो छे। गाड़ी कोनी हती ते दिशा में पुलिसे तपास हाथ धरी थी जेमा चौंकावनारो खुलासो थयो हतो। जे कार में रेली काढ़वामां आवी हती ते कार भाजप युवा मोर्चा कार्यालय मंत्री प्रीतेश शाहनी होवानुं मालूम पड़ता ज क्राइम ब्रांच सतर्क थई हती अने क्राइम ब्रांच द्वारा प्रीतेश शाहने पूछपरछ माटे बोलाववामां आव्यो हतो। हत्याना आरोपसर आरोपी ने जेलना सड़िया पाछळ धकेलवामां आव्यो हतो अने त्यारबाद आरोपी ने जामीन पर मुक्त करवामां आव्यो हतो। परंतु पोलीस स्टेशन ने बहारथी ज आरोपी जाने कोईपण प्रकारनो खाखीनो खौफ न होय ते प्रमाणे रेली काढीने घरे परत फर्यो हतो, राजमार्गो पर फर्यो हतो, जेनो टिकटॉक वीडियो बनाववामां आव्यो हतो। आ वीडियो वायरल थयो हतो अने त्यारबाद कार कोनी हती ते दिशामां तपास हाथ धराई हती। बात करिए राजकोटनी, राजकोटथी महत्वपूर्ण समाचार। राजकोटमां जे प्रमाणे आजी डेमनी नजीक दीवाल धराशायी थई हती, पुल नी आ दीवाल तूटवानो मामलो जे सामे आव्यो हतो तेमां बे व्यक्ति के जे मौतने भेटी चुक्या हता ते बन्ने मृतकोना परिवारजनोने रूपिया 4 लाखनी सहाय आपवानी मुख्यमंत्री द्वारा जाहेरात कराई छे। समग्र घटना मुद्दे मेजिस्ट्रेटे तपासना आदेश आप्या हता। ओवरब्रिज पासेनी आ दीवाल के जे मामूली वरसाद थता ज पड़ी गई हती, धराशायी थई हती, जेमां बे व्यक्ति मौतने भेट्या हता अने आ बन्ने व्यक्तिना परिवारजनोने रूपिया 4 लाखनी सहाय आपवानी जाहेरात पण मुख्यमंत्री द्वारा करवामां आवी छे। गईकाले आ घटना घटी हती जेमां इजाग्रस्त पण थया हता लोको, आ साथे साथे बे एवा लोको के जे गाड़ी लईने जई रह्या हता अने अचानक दीवाल धराशायी थता तेने नीचे दटाया हता अने ते बन्ने पोतानो जीव गुमाव्यो हतो। समग्र घटना सीसीटीवी में कैद थई हती अने आ बाद तपासना आदेश पण आपवामां आव्या हता। मुख्यमंत्री द्वारा पण दुख व्यक्त करवामां आव्यु हतु त्यारे आज रोज मुख्यमंत्री द्वारा 4 लाख सहायनी जाहेरात कराई छे बन्ने मृतकोना परिवारजनोने। समग्र घटना मुद्दे मेजिस्ट्रेटे तपासना आदेश आप्या हता अने त्यारबाद तपास पण आरंभाई हती। ओवरब्रिज पासेनी आ घटना बनी हती। અને હવે વાત કરીએ પરિશ્રમના પરિણામની। રિઝલ્ટ સારું આવ્યું પરંતુ ગણિતમાં માર્ક્સ ઓછા આવ્યા। ધોરણ 10નું રિઝલ્ટ જાહેર થતા જ રાજ્યના લગભગ વિદ્યાર્થીઓ પાસેથી આ ફરિયાદ સાંભળવા મળી। વાત કરીએ અમદાવાદની, અમદાવાદ શહેરનું 65.51% પરિણામ જાહેર થયું જ્યારે ગ્રામ્યનું 66.7% પરિણામ આવ્યું। અહીં પણ વિદ્યાર્થીઓમાં આ જ ફરિયાદ સાંભળવા મળી। ફ્યુચર પ્રોસ્પેક્ટેશન શું છે આપને? કોમર્સ એન્ડ બીકોમ પ્લસ બીબીએ। એક એમાં જે ઘણા પ્રશ્નો 20-25 ગુણા પ્રશ્નો ટ્વિસ્ટ કરીને મૂકેલા હતા જેના કારણે છોકરાઓ એ સરળતાથી લખી શકે નહીં। તો રાજ્યમાં ધોરણ 10નું 60.64% પરિણામ જાહેર થયું જેમાં સુરત જિલ્લાનું સૌથી વધુ 74.66% જ્યારે દાહોદ જિલ્લાનું સૌથી ઓછું 14.9% પરિણામ જાહેર થયું। બનાસકાંઠાના સપ્રીડા કેન્દ્રનું 94.78% જ્યારે દાહોદના રૂવાબારી કેન્દ્રનું 47.66% પરિણામ આવ્યું। રાજ્યની 291 શાળાઓનું 100% પરિણામ જાહેર થયું તો રાજ્યમાં 1839 શાળાઓનું 30%થી પણ ઓછું પરિણામ, જ્યારે 174 શાળાઓનું પરિણામ શૂન્ય જોવા મળ્યું। આ ગંભીર પરિસ્થિતિમાં, કોવિડ-19 પરિસ્થિતિમાં ઘણા વિસ્તારો તો ક્વોરન્ટાઇન વિસ્તારમાં હતા, ત્યાં બે મધ્યસ મૂલ્યાંકન હતા, પણ શિક્ષક મિત્રોને સગવડતા પડી રહે છે, એમને તકલીફ ના પડે એવી રીતે મધ્યસ મૂલ્યાંકન કેન્દ્ર બદલીને શિક્ષકો જ્યાં હોય ત્યાં મૂલ્યાંકન કરાવ્યું અને અકબરા કાળમાં પણ 55,52,000 જેટલું ઉત્તર વયનું સમયસર અમે મૂલ્યાંકન કરાવી શકાય તે માટે શિક્ષણ જગતના તમામ શિક્ષકો, આચાર્યો અને અમને સાંભળતા। ગુજરાત સેકન્ડરી બોર્ડ દ્વારા માર્ચ 2020માં લેવાયેલ ધોરણ 10ની લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર થયું। વડોદરા કેન્દ્રમાં પણ કુલ 38,135 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી જેનું 60.19% પરિણામ જાહેર થયું। 83 વિદ્યાર્થીઓએ A1 મેળવ્યો અને A2 રેન્કમાં 1,444 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા,
तो बी वन रैंक में 3213, बी टू रैंक में 4783 विद्यार्थी, जयरे सी वन रैंक में 6924 और सी टू रैंक में 5680 विद्यार्थी उत्तीर्ण थया हता। અને 99.79% આવેલા છે। હું મોટી થઈને ડોક્ટર બનવા માંગુ છું અને હવે પછીના 10મા ધોરણના દરેક વિદ્યાર્થીઓને એક જ સલાહ આપીશ કે ખાલી માત્ર આપણું ધ્યાન ભણવામાં જ રાખે, કારણ કે હવેથી પેપર સ્ટાર પણ બદલાઈ ગઈ છે એટલે હવે ઓબ્જેક્ટિવ પણ નીકળી ગયા છે। સવારે ખુશીથી આંખમાંથી આંસુ પણ નીકળી આવ્યા હતા, એટલે મતલબ ધાર્યું હતું તો રિઝલ્ટ એને મળી ગયું હતું। વધારે એટલી જ આશા હતી 99 એને આવવા જોઈએ, થોડુંક મેથ્સમાં આંકતે થોડું એ હતું, હાર્ડ પેપરને લીધે થોડુંક ડર લાગતો હતો, પણ મતલબ ધાર્યા હતા એટલે એને આવી ગયા હતા। મારા 81.75% આવ્યા છે અને 97.25% રેન્ક આવ્યો છે। હું દિવસના 3-4 કલાક વાંચન કરતો હતો અને મારી મહેનત કામયાબ થઈ। અત્યાર સુધી ઓબ્જેક્ટિવ અને સબ્જેક્ટિવ આ બંને આવતું હતું, પણ આ વર્ષે ઓબ્જેક્ટિવનું પ્રમાણ ઘટી ગયું, સબ્જેક્ટિવનું પ્રમાણ વધી ગયું। એવા સંજોગોની અંદર ગણિતના વિષયની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ નાપાસ થયા છે અથવા તેમને ગ્રેસ આપવી પડી છે। મહાનગરનું બુલેટિન મેટ્રો ન્યૂઝમાં હાલ બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર।